આકાશ પાતાળ ને પૃથ્વી હું તેના નામ પર રાજ કરું. એ લોકમાં રાજ કરવા માટે મારે મારા ભોળાદેવને તપસ્યા કરવી પડશે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. લાવ લાવ, મારો ભક્ત ભસ્માસુર ઘણા વર્ષોથી મારી તપસ્યા કરે છે, તો હું તેને દર્શન આલું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આંખો ખોલ ભસ્માસુર, તારી તપસ્યા પૂર્ણ થઈ. તારી તપસ્યાથી હું પસંદ થયો તને. પ્રણામ ગુરુદેવ. પ્રણામ. બોલ બોલ, તારે શું વરદાન જોઈએ? ગુરુદેવ, હા, મને વરદાન જોઈએ છે કે ચારે લોકમાં હું જેના પર હાથ મૂકું ને એ મારો ભસ્મ થઈ જાય. જા, તને મારું આજથી વરદાન છે. હું કેવી રીતે માનું કે તમે મને વરદાન આપ્યું? મહાદેવ, આ વરદાન મને તમારા પર પ્રયાસ કરો છો. ભસ્માસુર, મેં આપેલું વરદાન મારા ઉપર જ પ્રયાસ કરવા માંગે છે. મને અહીંથી જવા દે, નહીતર મને જ આ ભસ્મ કરી નાખશે. આ ભસ્માસુર મને બાળીને રાખ જ કરી નાખશે. હું અને પૃથ્વી ત્રણેય લોકને બચાવવા માટે મારે વિષ્ણુ ભગવાન પાસે જવું જ પડશે, નહીતર આ ભસ્માસુર ત્રણેય લોક ઉપર રાજ કરી નાખશે. પ્રભુ પ્રભુ પ્રભુ, મારાથી અનર્થ થઈ ગયો. અરે ભોળાનાથ, તમે કેમ આટલા ગભરાઈને આવો છો? બોલો. અનર્થ થઈ ગયો. એવું તો શું અનર્થ થયો? ભસ્માસુર ઘણા વર્ષોથી મારી તપસ્યા કરી રહ્યો હતો અને હું તેને પ્રસન્ન થયો, તો એની વરદાનમાં મારી પાસે જેના ઉપર હાથ મૂકે તે બળીને ભસ્મ થઈ જાય એવું વરદાન માગ્યું, અને એ વરદાનનો ઉપયોગ કરવા માટે એને મારી ઉપર પ્રયાસ કર્યો. ઓહો, આ તો ઘોર અનર્થ થઈ ગયો ભોળેનાથ. તો પ્રભુ, આનો ઉકેલ તમે જ લાવો. હવે કશો વાંધો નહીં ભોળેનાથ, તમે અહીંથી જાઓ અને ભસ્માસુરને તો હું મારી લીધે સંભાળી લઈશ. હા પ્રભુ. આ ભસ્માસુરનો ત્રાસ તો બહુ જ વધી ગયો છે. ત્રણેય લોકમાં તેને રાજ કરી નાખ્યું છે. હવે તેને ભસ્મ કરવા માટે મારે સુંદર સુંદરીનું રૂપ ધારણ કરવું પડશે. ભસ્માસુર અમર થઈ ગયો છું. આકાશ પાતાળ કે પૃથ્વી તેણે લોક ભસ્માસુરનો રાજ ચાલશે. મનુષ્ય કોઈ મનુષ્યને ખાતા હોય તો ભસ્મ કરી નાખે. ઓય સુંદરી, કોણ છે તું? શું નામ છે તમારું? ઓય સુંદરી, કોણ છે તું? અરે, મારું નામ રૂક્ષ્મણી છે અને હું અહીં જંગલમાં ફરવા આવી હતી અને ખોવાઈ ગઈ છું. એ સુંદરી, આ ગોળ કડક જંગલમાં તને કોઈ ના દેખાય, કોઈ ના મળે. આ જંગલમાં ભસ્માસુરનો રાજ ચાલે છે. એ સુંદરી, હું તારા રૂપાળા રૂપને મોહી ગયો છું. શું તું મારી હારે લગ્ન કરી? અરે જા જા, તારી હાલ તો લગ્ન નહીં જ કરું, અને જો તારે લગ્ન કરવા જ હોય તો મને નૃત્યમાં હરાવી જો. એ ભલે સુંદરી, હું તારા હારે નૃત્ય કરવા તૈયાર છું. એ સુંદરી, તમારું નૃત્ય ચાલુ કરો.